सर घोला चंपा चमेली चंपा चमेली सवारना जे यजमानो हता एमने निवेदन भागवत जी ने पूजन माटे ते ठाकोर जी ने सन्मुख आवशे। सवारना जे यजमानो हता एमने निवेदन भागवत जी ने पूजा माटे ठाकोर जी ने सन्मुख आवशे। यजमान होता तो चेड़ा चेड़ी राखी ने उभा रही जासे लीला सफेद रंग घर ने रंगावा लीला सफेद रंग घर में रंगावा लीला सफेद रंग घर ने रंगावा लीला सफेद रंग घर ने रंगावा हीरा जड़ेला चाकड़ा छोड़ावा हीरा जड़ेला चाकड़ा छोड़ावा
तो फूल डार बेरा आंगना वाली ने मैं तो फूल डार बेरा छोकरे अधिकारे पीछे आनंद नहीं परम पुण्यात्मा पूजनीय वात्सल्य मूर्ति अने हेतनो दरियो मां जेठी मां नी आ परम कृपा थकी अपने अक्षर निवासी लाखा बापा अक्षर निवासी गोविंद बापा माँ हेमीबा लाडली दीकरी पूजा अक्षर निवासी मलदे बापा माँ हिरीबा अक्षर निवासी मेणसी बापा माँ राणीमा माँ कारीबेन अक्षर निवासी वजू भाई आ बधा पावन पवित्र पूर्वजो ना मोक्षार्थे शांति अर्थे इष्टदेव श्री हरिकृष्ण महाराज श्री अने पूजनीय कुलदेवी माँ कनकाई नी कृपा धारा थकी पानेरा परिवार ने आंगणे आजे धन्याती धन्य पावन अवसर छे श्री जीवाभाई भायाभाई पानेरा अने अपना सौना आदरणीय पूर्व चेयरमैन जूनागढ़ जिला सहकारी बैंक अने एक वडला जेवड़ू व्यक्तित्व जेठा भाई मालदे भाई पानेरा योजित आ धन्याती धन्य पावन धरा या प्रभुना पावन पगला पड़ा छे आंबलियाना आंगणे आजे धन्य धर्मोत्सव नो प्रभु कृपाए प्रारंभ थवा जई रह्यो छे। हूँ खूब ज आनंदित छू अने जेठा भाई ने हृदय थी अभिनंदन आपवानो अवसर लऊं छू के एमने आ कथा यात्रा ना साक्षी बनवा आ कथा धारा लई अने अमारो ब्रह्म गौरव सांप्रत समय ना सर्वोत्तम कथाकार युवा कथाकार भागवत भूषण वेद विभूषित ब्रह्म गौरव युवा ऋषि डॉक्टर पूज्य महादेव प्रसाद मेहता ने अपने उपलब्ध करायवा छे ना माटे जेठाभाई ने अभिनंदन अने महादेव प्रसाद ना चरणों में लाख लाख अभिनंदन वंदन। कार्यक्रम नो शुभारंभ अपनी वैदिक परंपरा अनुसार मंगल दीप प्रागट्य साथे करवा जाइए छे। हूँ विनंती करूं चांपरडा ब्रह्मानंद शैक्षणिक संकुल अने जय अंबे हॉस्पिटल शिक्षण अने सुश्रूषा थकी समाज नी सेवा करता ऋषि तुल्य पूज्य मुक्तानंद बापू पूज्य अर्जुनदास बापू पंजूरी हनुमान धाम शेरडी अने यजमानो
मंगल दीप प्रागट्य माटे कथा मध्य प्रस्थान करशे। मंडपनी मध्य में प्रभुना चरणे दीप प्रगटावी अने आपणे कथा प्रारंभनी मंगल घड़ीना साक्षी बनीशुं। पूजनीय मुक्तानंद बापू अने अर्जुनदास बापू ने मारी सादर प्रार्थना छे के तेवो श्री मंगल दीप प्रागट्य माटे पोतानो ऋषि तुल्य वरद हस्त पाठवशे। आज आंबलिया धन्य धन्य छे, एक क्रांति नो युवा स्वर भागवत नु भाथू लईने अपनी वच्चे पहोंच्यो छे। अमारू ब्रह्म गौरव छे जेमनी उपस्थिति मात्र थी भागवत कथा नी सफलता नी पूर्व शरत छे। एवा ऋषि तुल्य युवा महादेव प्रसाद जी नी उपस्थिति ने हूँ हृदय थी वंदन करू छू। मंगल दीप प्रागट्य माटे अपने संतो नो पावन ऋषि तुल्य हस्त प्राप्त थयो छे। पूज्य मुक्तानंद बापू, पूज्य अर्जुनदास जी, आ बन्ने संतो जोरदार तालियोना नाद थी आपणे आ मंगल घड़ी ने वधावीए। आदरणीय यजमान श्री जेठाभाई पानेरा, यजमान श्री जीवाभाई अने मारो पानेरा परिवार आ रूड़ा उत्सव ने दीप थी प्रज्वलित करी अने मंगल प्रारंभ करावशे। ते हर हर महादेव हर, क्या बात है, बहुत खूब। संतो पुनः मंच ऊपर पधारवानी कृपा करशे। हूँ जेठाभाई ने विनंती करूं के बन्ने ऋषि तुल्य संतो ने एमनी बैठक व्यवस्था तरफ दौरी जशे। पूज्य मुक्तानंद बापू नु आगमन अमने सौने हृदय थी गमी रह्युं छे। कदाच अमारा पुण्यों आ प्रतिफल हशे बापू के आपनु आगमन थयुं छे। एक क्रांति शिक्षण द्वारा, सुश्रूषा द्वारा, मेडिकल सेवा द्वारा अने एमनी साथे गई काले ज हनुमान जयंती नी उजवणी करी। जेमना आंगणे पंजूरी हनुमान धामना शेरडीथी पूज्य अर्जुनदास बापूना आगमन ने हूँ हृदयना शुभ भावे वधावुं छुं। हूँ कथाकारनું પૂજન અને સંતોનું પૂજન કરી અને પછી કથાનો દોર પૂજનીય મહાદેવ પ્રસાદજીના ચરણે ધરવાનો ભાવ ધરાવું છું। હું વિનંતી કરું શ્રી પરમ આદરણીય જેઠાભાઈ માલદેવભાઈ પાનેરા સૌ પ્રથમ વ્યાસ પૂજન કરશે, શાલ પુષ્પહાર અને સ્મૃતિકા મોમેન્ટો અર્પણ કરી અને कथा ने सतत भगवतमय राखे छे। एवा सांप्रत समयना सर्वोत्तम कथाकार, युवा कथाकार, वेद विभूषित युवा ऋषि महादेव प्रसाद जी ने साल अर्पण करी अने व्यास पूजन करीशुं। जेठाभाई पानेरा अने जीवाभाई एमने मोमेंटो अर्पण करे छे। प्रभु श्री कृष्णचंद्र परमात्मानी छबी जी एमना चरणों में अर्पण करे छे। बन्ने नु अभिनंदन, आभार। हूँ विनंती करी जेठाभाई अने एमना भ्राताश्री ने कि तेओ ब्रह्मानंद शैक्षणिक संकुल चापरडाना ऋषि तुल्य पूजनीय मुक्तानंद बापू नु पूजन अने स्वागत सन्मान करशे। मारी बे दीकरीओ स्वागत सन्माननी सामग्री त्यां पहोंचाडशे। पूज्य ब्रह्मानंद बापू नु ज्यारे पूजन थतुं होय ત્યારે હૈયે હરખ આપણે તાળીઓથી વ્યક્ત કરીશું, જોરદાર તાળીઓના નાદથી આપણા વિસ્તારના ઋષિ તુલ્ય મહાત્માનું સન્માન કરીએ। જેઠાભાઈ પાનેરા અને જીવાભાઈ પાનેરા બંને બંધુઓ પૂજનીય સંત વર્યના ચરણોમાં માલ્યાર્પણ, શાલ અને છબીજી અર્પણ કરીને એમનું પૂજન કરે છે। વાહ, હું વિનંતી કરીશ બંને બંધુઓને કે પૂજ્ય અર્જુનદાસ બાપુ શ્રી પંજુરી હનુમાન ધામ શેરડી આપણા મહેમાન બન્યા છે,
એમનું યથોચિત પૂજન અને સન્માન કરીશું। અરદાસભાઈ પાનેરા અને જેઠાભાઈ શ્રી અર્જુનદાસ બાપુને માલ્યા અર્પણ કરે છે। અરદાસભાઈ જેઠાભાઈ એમને શાલ અર્પણ કરશે અને બંને બંધુઓ એમને છબીજી અર્પણ કરશે। એમની સાથે એક વધુ સંતનું જેઠાભાઈ આગમન થયું છે। સંતોષદાસ બાપુ મંચ ઉપર પધારશે, એમનું આપણે પૂજન અને સન્માન કરીશું। તેઓ પણ હનુમાન ધામ શેરડીથી પંજુરી હનુમાનના પૂજક છે। જેઠાભાઈ એમનું સ્વાગત અને સન્માન કરે છે। આપણે દીકરીઓ એમનું સન્માન માટે સામગ્રી મંચ ઉપર પહોંચાડીશું। સંતના આગમન આપણા પુણ્યોનો ઉદય છે અને પાપોનો નાશ છે। સંતોષદાસ બાપુનું પૂજન જેઠાભાઈ અને અરદાસભાઈ કરશે। બાપુ આગળ પધારો, બાપુ પ્લીઝ। શાલ અર્પણ કરે છે જેઠાભાઈ, અરદાસભાઈ એમને માલ્યા અર્પણ કરશે અને જેઠાભાઈ એમને સ્મૃતિ ચિહ્ન છબીજી અર્પણ કરશે। આભાર, અભિનંદન, સંત વંદન। હું જેઠાભાઈ અને અરદાસભાઈને વિનંતી કરીશ કે કેટલાક મહેમાનો આપણા આંગણે આવ્યા છે, એમનું આપણે યથોચિત સ્વાગત કરીએ। જેઠાભાઈ, સરપંચ શ્રી આંબલિયા નારણભાઈ રાજ્યભાઈ ભેડા મંચ ઉપર પધારી અને અમારી સ્નેહનો આ પ્રસાદ સ્વીકારશે। સરપંચ સાહેબ શ્રી અંબલિયા નારણભાઈ રાજ્યભાઈ ભેડા, જરા ત્વરા કરીશું, આપણને સમય પરમિશન નથી દેતો વધુ। સરપંચ શ્રી સુધી મારો સ્વર પહોંચતો હોય તો મંચ આસીન થશે, પધારો સાહેબ। જેઠાભાઈ આપણે મહાનુભાવોનું સ્વાગત અને સન્માન કરીએ। બહુ નમ્ર વ્યક્તિત્વ છે અમારા નારણભાઈ અને આંબલિયામાં એની અમીધારા વહે છે, સૌને સાથે લઈને ચાલે છે। નાનભાઈનું સન્માન જેઠાભાઈ અને અરદાસભાઈ કરશે। આભાર, તાળીઓની વર્ષા કરીશું। ત્યારબાદ સોલંકી નાથાભાઈ માલદેભાઈ મંચ ઉપર આવશે। સોલંકી નાથાભાઈ માલદેભાઈ, સોલંકી નાથાભાઈ માલદેભાઈ, અરસીભાઈ રાજાભાઈ ભેડા ગૌશાળાના અમારા પ્રમુખ મિત્રો, જરા ઝડપ કરજો, મહેમાનોનું સ્વાગત છે, આવકાર છે। સોલંકી નાથાભાઈ, ત્યારબાદ અરસીભાઈ રાજાભાઈ ભેડા પ્રમુખ શ્રી ગૌશાળા, આ બધા મિત્રો મહાદેવ પ્રસાદજીને પુષ્પહાર અર્પણ કરશે। સોલંકી નાથાભાઈ માલદેભાઈ અરસીભાઈ રાજાભાઈ ભેડા ગૌશાળાના પ્રમુખ મહાદેવભાઈને માલ્યા અર્પણ કરશે। વ્યાસ પૂજન કરીએ આપણે। ત્યારબાદ પીઠિયા કરશનભાઈ કાનાભાઈ, બારડ અરસીભાઈ એભાભાઈ, ભુવા જેઠાભાઈ લક્ષ્મણભાઈ, હાથલિયા જગમાલભાઈ કાનાભાઈ, સોલંકી પરબતભાઈ અરસીભાઈ અને હાથલિયા શરમણભાઈ વેજાણનભાઈ, આ બધા મહાનુભાવો મંચ ઉપર મહાદેવ પ્રસાદજીને અને મુક્તાનંદજીને સંતોને ને બધાને સન્માનિત કરશે। આંબલિયા ગામ તરફથી આ બધા અમારા ગામના અગ્રણીઓ છે અને જેઠાભાઈનો પરિવાર તો આખું ગામ છે, આખું સોરઠ છે। ભાઈ પુષ્પહાર એમના સુધી પહોંચાડજો, આપણે મહાદેવ પ્રસાદજીનું સન્માન કરીશું, મુક્તાનંદ બાપુનું સન્માન કરશું, શ્રી પૂજ્ય અર્જુનદાસ બાપુનું સન્માન કરીશું। એટલે બધા મહાનુભાવોએ મને કીધું કે અમાન અમને નહીં, અમારે સંતોનું સ્વાગત અને પૂજન કરવું છે, તો તમારી વાત સ્વીકારીએ છીએ।
અને એ જ સાચો ઉપક્રમ છે। ગુરુથી ગુરુ કોઈ ન હોઈ શકે। ગુરુ શબ્દ જ હરદાસભાઈ વ્યાસ પૂજન કરશે। હરદાસભાઈ આવો। શ્રી નાથાભાઈ અરસીભાઈ કરશનભાઈ અરસીભાઈ જેઠાભાઈ જગમાલભાઈ પરબતભાઈ અને શરમણભાઈ શ્રી આદરણીય રાજસિંહભાઈ ભુવાતા રાજસિંહભાઈ ભુવાતા રાજસિંહભાઈ પધારશે। શ્રી આદરણીય રાજસિંહભાઈ પાનેરા અને માલદેવભાઈ પાનેરા આ બંને પાનેરા બંધુઓ મંચ આસીન થશે અને પૂજ્ય બાપુનું તેઓ સ્વાગત કરશે। આ રાજસિંહભાઈ આવો પ્લીઝ। માલદેવભાઈ પધારો અને તેઓ સંત પૂજન કરશે। અમારા ભવનાથ જૂનાગઢથી રાજસિંહભાઈ આવ્યા છે। વિશેષ રૂપથી આજના પ્રસંગના અતિથિ બહેના છે, મહેમાન બહેના છે। આદરણીય ઉદ્યોગપતિ શ્રી જવાહરભાઈ જવાહરભાઈ પધારશે। ઉદ્યોગપતિ શ્રી કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનવિષેતેંતમ વટસ્ય પત્રસ્ય પુટેશયામિ બાલમ મુકુંદમ મનસા સ્વરામિ। આદરણીય બોદાભાઈ અને બોદાભાઈ પાનેરા પધારશે। ભાગવત ભાગીરથી આપણા આંગણે પહોંચી છે। પેલી ગંગા તો એના કિનારે હરદ્વાર જઈએ તો મળે, પણ આ કથા ગંગા આજે આંબલિયામાં આવી છે। પેલી ગંગાના વહેતા પાણીમાં ડૂબવાનો ભય રહે, મૃત્યુનો ભય લાગે, કથા ગંગા એવી ધારા છે જેમાં ડૂબો તો તરી જાઓ અને મૃત્યુના ભયને દૂર કરે છે, જે રીતે પરીક્ષિતના મૃત્યુનો ભય એમને દૂર કરેલો। આ કથા ગંગા કલ્પવૃક્ષ સમાન છે। આદરણીય પુંજાભાઈ સોલંકી જૂનાગઢથી અમારા મહેમાન બહેના છે, એમને હું મંચ ઉપર વ્યાસ પૂજન માટે સંત પૂજન માટે વિનંતી કરું છું। અને ઋષિતુલ્ય સંતગણ કલ્પવૃક્ષનું એવું આંબાવાળ્યું છે, પેલા કલ્પવૃક્ષ માટે તો અનેક સાધનાઓ કરવી પડે, યુગોના સાધના પછી કલ્પવૃક્ષ મળે, પણ સંતોનું સાનિધ્ય એવું કલ્પવૃક્ષનું આંબાવાળ્યું છે જે આંબલિયામાં આજે આવ્યું છે। આ સંતગણ સાવ સહજ સરળ નિર્મળ નિષ્કામ નિષ્પાપ હૃદયની પ્રાર્થના માત્રથી મળે છે। આ પેલા કલ્પવૃક્ષ પાસે જઈને તો માગવું પડે, પણ આ સંતગણ એવું કલ્પવૃક્ષ છે જેને આપણને શું આપવું છે એ સંતોને બરોબર ખબર છે। શ્રી રણમલભાઈ નથુભાઈ પાનેરા મંચ ઉપર આવીને પૂજ્ય સંતોનું સન્માન કરશે। પેલા કલ્પવૃક્ષ પાસે તો ક્યારેક ન માગવાનું પણ મગાઈ જાય, ઇન્દ્રાસનની બદલે નિંદ્રાસન મગાઈ જાય, પણ સંતગણ એવું કલ્પવૃક્ષ છે જે માતા તુલ્ય છે એને બરોબર ખબર છે કે સંતાનોને શું અપાય ને શું ન અપાય। શ્રી કરશનભાઈ હાજાભાઈ છૈયા જ્યાં સંતાપ હરાય તે સંત, જ્યાં માર્ગ મળે જ્યાં રોશની મળે તે સંત, જ્યાં અંધારું ટળે તે સંત। હું નમ્ર વિનંતી કરું છું પૂજનીય સંત મહોદય શ્રી બ્રહ્માનંદ શૈક્ષણિક સંકુલ ચાપરડા અને જય અંબે હોસ્પિટલ દ્વારા સમાજની અંદર શિક્ષણ અને ત્યાર પછી શુશ્રુષા થકી સમાજની જેઓએ સેવાની વેખ ધરી છે એવા ઋષિતુલ્ય પૂજ્ય મુક્તાનંદ બાપુ આજના પ્રસંગે પોતાના આશીર્વચનની ધારાથી આપણને સૌને અમી ધારાથી પાવન કરશે, ધન્ય કરશે। હું સંત ચરણે નમ્ર વિનંતી કરું છું કે સૌ પ્રથમ આપણને આશીર્વાદનું અમૃત
अर्पण करते पूज्य श्री मुक्तानंद जी बापू। सत्य सनातन धर्म की जय, धर्म की जय हो, अधर्म का नाश हो, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, नमः पार्वती पते हर हर महादेव। पानेरा कुटुंब ने आंगणे आंबलिया गाम मुकामे श्रीमद भागवत प्रसंगे व्यास आसने उपस्थित श्रद्धेय वक्ता श्री, उपस्थित संत वृंद विप्र वृंद, आप सब धर्म प्रेमी भाइयों माताओं ने बालको, आपने भगवान वेदव्यास जी महाराजे असीम कृपा करी 17 पुराण नी रचना कर्या पछी एना मानस में एक विचार आव्यो के संसारीओ आसानी थी ईश्वर चिंतन करीने भवसागर केम संसार में रहीने पार करी सके, आवो सरल मार्ग हूँ एने कंईक आपूं। एना माटे भगवान वेदव्यास जी महाराजे खूब चिंतन कर्यु अने सांसारिक प्रवृत्तियों करता करता जंगल में गया वगर केम भक्ति ने वरी सकाय, एना माटे श्रीमद भागवत 18 पुराणनी रचना करी। श्रीमद भागवत नी अंदर भगवान श्री कृष्णना जीवन चरित्रनु वर्णन करी सरल मार्गे भक्ति ने केम प्राप्त कराय, संसार जगतना कार्य करता करता वृत्ति माथी निर्लेप केम थवाय, जलवत स्थिति जेम कमल नी हो एवी स्थिति केम प्राप्त थाय, एवो सरस मजानू श्रीमद भागवत नी रचना करीने मानव जात उपर असीम कृपा करी भगवान वेदव्यास जी महाराज ना ऋण माथी आपणे क्यारे नहीं छूटीए। बोलो भगवान वेदव्यास जी महाराज नी। एक बीजो प्रश्न थाय, बुद्धिजीवी माणस तर्क पण करे कि आवा आयोजन वारे वारे सुकामे, श्रीमद भागवत छे, रामायण छे, गीता छे, आ एकनो एक ग्रंथ जे होय ने वारी वारी वाँचवामां आवतुं होय तो तर्क जेवा बुद्धिजीवी माणसो आने माटे तर्क पण करे, पण एम कही शकाय कि हूँ अने तमे हिंदू छीए एनो पुरावो शुं छे? तो हिंदू छीए एनो पुरावो 5 परिबळ छे भारतवर्षनी अंदर। एक तो धर्मशास्त्रो, एक तो ऋषि मुनियो अने विप्रजनो, आ उपरांत मंदिरो अने तीर्थ। आ 5 जे परिबळ छे एने ज्यां सुधी भारतीय हिंदू प्रजा श्रद्धा विश्वास साथे नतमस्तके स्वीकार करती रहेशे त्यां सुधी विश्वनी कोई संस्कृति एनो वाळवाको नहीं करी शके। माटे पुनर पुनर श्रीमद भागवतनुं आयोजन गामडे गामडे थवुं जोई अने हिंदू संस्कृतिना संस्कारो नानी पेढ़ीमां पण आववा जोई। एक परंपरा एवी छे के मृत्यु पामेलानी पाछळ श्रीमद भागवत बेसाडवुं अने एना आत्मनुं कल्याण थाय अवश्य, एमां पण कोई शंका नथी। पण अमे तो एम कही छी चिंतन करीने के जो श्रीमद भागवत श्रद्धा विश्वास साथे सांभळे एनुं चिंतन मनन करे, वक्ता जे छे ई पीरसे अने जेम गाय वागोळे एम श्रोता जो वागोळतो जाय तो एना चित्तनी ग्रंथिओ तूटी जाय, एना जीवननी अंदर वासनानी ग्रंथिओ जती रहे, अहंकार ओगळी जाय, एनी तृष्णाओ खतम थई जाय, आ बधी ग्रंथिओ वासनी छे ई बधी आपणी तूटी जाय। माटे श्रीमद भागवत जे छे आपणे वारे वारे श्रवण करवुं जोईए। बीजी बाबत, अनेक राजा महाराजाओ भारतवर्ष पर शासन कर्युं, अनेक पक्ष वर्तमान में पण आवे छे ने जाय छे, भारतवर्षनी एटली जनता भिन्न भिन्न भाषा
भिन्न भिन्न पेरवेश भिन्न प्रदेश में रहेवानु छता बद्धानु श्रद्धानु केन्द्र एक भगवान शिव भगवान राम भगवान कृष्ण आ श्रद्धाना ध्वज थकी समग्र भारत अखंड रह्यो छे नहीं कोई सत्ता ने कारणे के नहीं कोई राज्य शासन ने कारणे भगवा ध्वज ने खड़ो करी देनार महापुरुषो ऋषियो गंगा तट ऊपर संगम ऊपर खड़ो करे अने भारतवर्षना तमाम रजवाड़ाओ एका बीजानी हरीफाई करता होय ई नतमस्तके भगवा ध्वजनी नीचे ऊभा रही जाए आना जेवू मोटू गठबंधन क्यों होई सके। हजारों वर्ष थया छता संगठन आजे पण व्यवस्थित चाले छे। मने कहता खुशी थाय के भक्तिनी गंगा ज्यां सुधी रामायणनी श्रीमद भागवतनी आ देशमां वहेती रहेशे त्यां सुधी महापुरुषो महान विभूतिओ अवश्य पाकता रहेशे भारतीय संस्कृतिनी रक्षा करशे मां कोई शंका नथी। आपणुं गामडुं गोकुळियुं बनी जाय छे। नाना एवा गामडानी अंदर आवुं आयोजन थाय समग्र कुटुंब गाम समाज एक थाय आ प्रसंगे एक कहेवानी इच्छा थाय छे के ज्यारे मांगलिक प्रसंगो पोताने घरे दीकरा दीकरीनो बधा लोको करी शके छे पण आवा धार्मिक आयोजन आवा शास्त्रोना श्रवण करावानुं कार्य बधा लोकोथी नथी थई शकतुं माटे जे जग्याए आवुं आयोजन थाय त्यां आखा गामे श्रवण करवा माटे जवुं जोईए एमां आमंत्रणनी पण जरूर नथी। तमने जो साधुमान शास्त्रमां विश्वास होय तो हूँ साधु तरीके कहूँ छूँ कि आ लाभ लेजो अने बहनों ने खास कहूँ छूँ कि घरना बीजा काम स्थगित करीने घरे पाड़ोशी बधाने कहजो कि संतोए कीधुं छे कि वगर आमंत्रणे जवाय सगावाला ने फोन करीने गामडेथी बोलावाय आवो अमारे गामनी अंदर आवो लावो छे तमे बधाय आवो अने एने कारणे तमे आपणी संस्कृतिनी अंदर एक आहुति आपी छे यज्ञमां एवुं पुण्य तमने प्राप्त थाय। आपणने जेठाभाई आमंत्रण जमवानुं आपे तो जवाय नहींतर न जवाय पण श्रीमद भागवतनुं आमंत्रण न होय तो जवाय अने प्रसाद ज्यारे बटाटो होय त्यारे हाथ लांबो करीने सम्राटे पण हाथ लांबो करीने ऊभुं थवाय मने प्रसाद दियो ए प्रसाद जेठाभाईने घरेथी नथी लेता तमारा पूर्वजो बाप दादा जेनी अंदर वेदव्यास जी भगवान वाल्मीकि जेवाए तमने अधिकार आप्यो छे अधिकार जातो न कराय क्यारे पक्षपात पण न कराय एटले हाथ लांबो करीने उद्योगपति होय के सम्राट होय अगर ऋषि मुनि होय तो पण एने हाथ लांबो करीने प्रसाद स्वीकारी लेवो जोईए। एटले आ केवा पाछळनुं कारण ई छे कि तमे श्रवण करो अने एनुं परिणाम संस्कारमां रूपांतर थाय। हवे सामाजिक वात उपर दशक मिनिट आवुं आ श्रवण कर्या पछी तमारा जीवनमां जो परिवर्तन आवे नानी दीकरियुं सासुने मां तरीके जोवे अने सासु दीकरियुं तरीके वहुने जोवे तो अमारे वक्ता मेहता भाईनो श्रम लेखे लाग्यो कहेवाय। एटले आ कथानुं आयोजन थया पछी गाममां सासु वहुना कजिया न रहेवा जोईए आ ऊंचा हाथ करीने तमे मनोमन संकल्प करजो કે આ અમે નિવારી દેશું। ભાઈઓ હોય તેણે આપસ આપસમાં ભાઈઓના ઝઘડાઓ સેઢાની તકરારો ગલીઓની ગટરોની તકરારો એ છોડી દેવી જોઈએ। જતું કરે એનું જાય નહીં જગતમાં કાંઈ, જો તમે જતું કરો તો જગતમાં તમારું કાંઈ જાય નહીં। આ સાથે એમ પણ કહી શકું કે અંધશ્રદ્ધા માન્યતા ભ્રાંતિ વહેમ અને કાલ્પનવાદથી દૂર રહીને વાસ્તવિકવાદી જીવન જીવવાનો પ્રયત્ન કરવો। ભારતીય પરંપરાની અંદર હિન્દુ સંસ્કૃતિમાં વર્તમાન 20,000 સંપ્રદાયો છે। 20,000 સંપ્રદાયો, ઇસ્લામ ક્રિશ્ચિયનને બાદ કરતા અન્ય જે હિન્દુ સમાજમાં નથી એના 20,000 સંપ્રદાયોના ગઠબંધન છે। અને આ બધા જ સંપ્રદાયોનું હેતુ જો હોય તો જન સમુદાયને કેમ સ્થિર કરવો। એક શાસન કરતા અફસર દારૂબંધી કરે,
ये पाछा बदली थई जाए तो पाछा युवानो दारू पीता थई जाए प्रदेश में एनी पकड़ धीमी थई जाए। पण अमारे मेहता व्यास आसने थी समझावीने गाम में युवानो ने जाए निर्व्यसनी करीने जाए एने शराब मुकावीने जाए जे प्रदेश में थी ये बीजी वार न करे। अमे शास्त्रनी साक्षीए शराब छोड़ी दीधो छे। अमे कूपन थे नहीं जाए आमा डर न होय आमा समझणनो प्रकार छे ज्ञाननो प्रकार छे। अमे दावा साथे विश्वने कही सकीए के हिंदुस्तान में कायदो जे काम नथी करी शकतो ये अमारा ऋषि मुनिए हजारों वर्ष पहला आपेला कर्मना बंधनों थी अमारो समाज कंट्रोल मारीए छे। कर्मना बंधन थी जेवुं करीए एवुं भरीए खोटू लेता अमारी माता बहन दीकरी युवान अचकाय छे। सीम सेढे पादर पड़ेली वस्तु एमनम खेतर में लाखों रुपयानी किंमतनी वस्तु पड़ी होय छे। आ आपणने संस्कार कोणे आप्या? आ संस्कार जो आप्या होय तो आपणा धर्मशास्त्रोए आप्या छे, आ ब्राह्मणोए आप्या छे, ऋषि मुनिए आप्या छे। घेरे घेरे खंभे पोथी लईने गामडे गामडे फरीने उपदेश आपनार ए विप्रजनो छे। એટલે આ સંસ્કાર સાચા સંસ્કાર સંસ્કાર શું છે? આપણે ડાંગ જિલ્લામાં જઈએ તો ડાંગ જિલ્લાના આદિવાસીઓ આપણને લૂંટી લઈએ, પંખી નીકળે તો મારી નાખે, અને ગીર પંથકમાં જઈને ચારણી સંસ્કાર તમે જુઓ એટલે આપણને આવકાર આપે, રોટલો આપે, અને આપણી બેન દીકરી એકલી હોય તેને આશરો આપી અને જંગલ બારોઈ ગઢવી મૂકી જાય। આ સંસ્કારોનો વારસો છે। જે સમાજનું કલ્ચર નાશ પામે, જે સમાજના સંસ્કાર નાશ પામે, એ આખો સમાજ પતન તરફ જાય છે। જો આપણા સંસ્કાર જાળવી રાખશું તો કોઈ દિવસ આપણું પતન નહીં થાય। હું ઇજિપ્ત દેશમાં જ્યારે ગયેલો એ લોકો જે છે પિરામિડ કબર જેવી બનાવે, એની સભ્યતા ખતમ થઈ ગઈ, એનો સમાજ ખતમ થઈ ગયો। હું નરી આંખે જોઈને આવું છું આવા અનેક સમાજ જે નષ્ટ પામે છે। રાજ્ય સરકારે બિન સંપ્રદાયની વાતો કરી, ગાંધીજીએ પણ કીધું કે બિન સંપ્રદાય હોવો જરૂરી છે, જવાહરલાલ નહેરુએ કીધું બિન સંપ્રદાય જરૂરી છે, સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથનો જીર્ણોદ્ધાર કરાવ્યો, એ કે સરકારી ખાતામાંથી નહીં થાય તો હું ટ્રસ્ટ બનાવીને આયોજન કરીશ। સરદાર વલ્લભભાઈએ ટ્રસ્ટ બનાવી અને આ સોમનાથનું મંદિરનું નિર્માણ કર્યું। ભારતીય હિન્દુ સંસ્કૃતિની અસ્મિતાની ધજા આ ફરકે છે। અને ડૉક્ટર રાધાકૃષ્ણને ના પાડી કે તમારે જવાય નહીં, તમે જઈ ન શકો બિન સંપ્રદાય। એણે કીધું પહેલાં હું બ્રાહ્મણ છું, પછી હું દેશનો રાજનેતા છું, માટે હું મારી સભ્યતા અને સંસ્કૃતિને બચાવવા માટે જઈશ। એટલે ખરેખર આપણે આવા આયોજનો જે છે એ અવિરતપણે કરતા રહેવા જોઈએ, સાથે સાથે ગામનો સંપ જળવાઈ રહે, આપણી ખેતી પરંપરા જે છે એ ઉજ્જવળ રીતે થાય, વૈજ્ઞાનિક પદ્ધતિથી થાય, આપણું પશુધન હોય તો એને વ્યવસ્થિત રીતે આપણે ઉજેરીએ, ગામની અંદર એકાબીજા વડીલો પ્રત્યે આદર કરીએ। સ્વર્ગ ક્યાંય ઉપર ટીંગાતું એવું લાગતું નથી, પણ સ્વર્ગના નિર્માતા તમે છો, તમે ઉર્જાનો સાગર છો, તમે શક્તિનો સ્રોત છો। તમે તમારી શાળાને પણ મંદિર ગણો, હનુમાનજીનું મંદિર બાંધો છો, રામજીનું મંદિર બાંધો છો, તમામ જે સાધુ સંતોની સેવા કરો ને ટેલ નાખે મારા જેવો તો ટેલે પૂરી કરો છો, તો ગામના પાદરમાં તમારી નિશાળ સ્વચ્છ રહીએ। વિદ્યાર્થીઓ જે છે જીવંત મૂર્તિ અને શિક્ષક એનો પૂજારી, ગામનું તમામ પંચ મળીને શાળાનું ધ્યાન રાખે, વાર તહેવારે એને યાદ કરે, રાષ્ટ્રીય તહેવાર ત્યાં જઈને ઉજવે। માતા બહેનોને પણ હું આજે કહું છું કે 15 ઓગસ્ટ ને 26 જાન્યુઆરી હોય તો નિશાળની અંદર વગર આમંત્રણે જજો, રાષ્ટ્રધ્વજને નમસ્કાર કરવા માટે। રાષ્ટ્રધર્મ એ સર્વોપરી ધર્મ છે, સંપ્રદાયો એ સંપ્રદાય જે છે એની જુદી પરંપરાને ઉપાસના હોઈ શકે, પણ ધર્મ બધાનો એક છે, રાષ્ટ્રીય ધર્મ સર્વોપરી છે। એટલે રાષ્ટ્રધર્મનું પણ પાલન કરવું અને જીવનની અંદર મનુષ્ય જીવન પ્રાપ્ત થયું છે, દેવોને દુર્લભ છે, દેવતાઓ પણ અપેક્ષા કરે છે કે અમને મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય, તો એવી શું વસ્તુ આમાં છે કે મનુષ્ય જન્મની માગણી કરે? તો બીજી યોનિની અંદર પશુ યોનિમાં
बाल बच्चा छे खोराक लई सके छे पण मानव योनी मां हूं अने तमे विवेक बुद्धि थी जीवी सकीए छे मारी माता कोण छे बेन कोण छे दीकरी कोण छे मारा वडील कोण छे मारा धर्मगुरु कोण छे आ बधु मने तमने विवेक मानव जीवन मां छे जो विवेक विनानी बुद्धि होय तो विवेकहीन नर पशु समाना विवेक विनानो नर ढोर जेवो छे એમ વિદ્વાન પુરુષો જ્ઞાની પુરુષો કહે છે. માટે છેલ્લે વિવેકનો ત્યાગ ન કરવો, ઈશ્વર ચિંતનનો ત્યાગ ન કરવો અને પરમાર્થ વૃત્તિનો ત્યાગ ન કરવો. પરમાર્થ જે છે એ માનવ જીવનમાં થઈ શકે, બીજા જન્મમાં પરમાર્થ થઈ શકતો નથી. બાળકોને સારું એજ્યુકેશન આપજો, દીકરીઓને ભણાવજો, વડીલો પ્રત્યે આદર રાખજો. મારી પાસે 400 જેટલા કરશન બાપાને મોહન બાપાને નાથીમાન બધાય બેઠા છે. એ ઘરનાનું સહન નથી કર્યું એટલે ત્યાં સહન કરવું પડે છે. એટલે ઘરનાનું સહન કરજો અને કદાચ બિનજરૂરી ચંચુપાત કરો ન જોઈ એ ધ્યાન રાખજો. સંતો થોડીક સૂક્ષ્મ વાતો કરી જાય એનાથી આખા ગામમાં વિચારનું પરિવર્તન આવે. ગામની સ્વચ્છતા રાખજો, પાણી જળાશ્રયો હોય ચોખ્ખા રાખજો. તમને એમ થાય કે બાપુ આ ધર્મની સાથે વળી આવી વાતો? હા, હોકથી ગહીન માં કડવાણી પાય એમ. આખર સમાજને કેમ સુરક્ષિત રાખવો, સમાજને કેમ શાંતિમાં રાખવો, સમાજને કેમ સુરક્ષિત રાખવો એ કાર્ય ધર્મગુરુએ ધર્મના માધ્યમથી સમજાવ્યું છે. વિજ્ઞાનનો સ્વીકાર ન કર્યો તો પણ ધર્મના માધ્યમથી ઋષિ મુનિએ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. કર્મઠ અવસ્થા પ્રાપ્ત કરજો. મિથ્યાચાર વૈરાગ્યનો અપનાવવાને બદલે કર્મઠ બનજો, ચનોતીઓને સ્વીકારજો. જીવનની અંદર પુરુષાર્થ કર્યા વગર ઈશ્વર કોઈને આપતો નથી. બેઠા બેઠા બગાહા ખાય એની ઉંમર વધારવા સિવાય ઈશ્વર કાંઈ આપતો નથી. માટે પુરુષાર્થની પરાકાષ્ઠા એટલે મહેનતની પરાકાષ્ઠાએ જવું એ અવશ્ય. અને સ્વર્ગ બનાવો તમારા હાથમાં છે. પ્રેમ એ સ્વર્ગથી ખડું થાય છે. જો તમારા હૃદયની અંદર પ્રેમ ભાવ હોય, તમારી દ્રષ્ટિમાં વેરઝેર ન હોય, સંકુચિતતા ન હોય તો જીવન ધન્ય બને. અને ખરેખર ઈશ્વર ઉપર શરણાગતિ રાખીને, ઈશ્વરનો ભરોસો રાખીને કામ કરવો જોઈએ. છેલ્લું દ્રષ્ટાંત આપીને મારી વાતને પૂર્ણ કરું. ભગવાન કૃષ્ણ જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર ચારે બાજુ સેનાઓ ખડકીને બેસી ગયા આ વખતે, યોદ્ધાઓ આપસ આપસમાં તીર લઈને ખડા થઈ ગયા એ વખતે, એક ટીટોળી એના ઈંડા ત્યાં મૂકેલા અને ભગવાન કૃષ્ણને શરણે જઈને કીધું કે હે દીનાનાથ, અનંત બ્રહ્માંડના નાયક, આ મારા ઈંડાને બચાવી દે. મારી પાસે કોઈ ઉપાય નથી અને આ તારું સૈન્ય આપસ આપસમાં અથડાશે, મારા ઈંડા ફૂટી જશે, આની રક્ષા કર, તું તો દીનબંધુ છો, દયાળુ છો. ભગવાન કૃષ્ણએ કીધું, એમને પાછું ફરમાન કરે છે કે આ યુદ્ધ ફેરવીને બીજા ક્ષેત્રમાં લઈ જા. કૃષ્ણે કીધું, કામ તો ઈંડા બચાવવાનું જ છે ને? તો કે હા, તો ઈંડા બચી જાય, પણ આ બધા આમને સામને મૃત્યુના મુખમાં હોમાવા આવ્યા છે, એ હવે માને એમ નથી. અને બહેનું એવું, આ બાજુથી હાથી દોડ્યા, ઓલી બાજુથી હાથી દોડ્યા, એકે તીર માર્યું અને હાથીની ડોકમાં જે ટકોરો હતો ને એ ભપ કરતો પીડ્યો ને એ ઈંડા ઉપર જ બરાબર પીડ્યો. પોલની અંદર ઈંડા રહી ગયા અને માથે 18 દિવસ સુધી ઘમસાણ યુદ્ધ ચાલુ થયું. અને 18મે દિવસે કૃષ્ણ જ્યારે રવાના થયા ત્યારે આ બાજુ 7 ને આ બાજુ 3 જ્યારે બચ્યા, 6 ને ઓલા 3 બચ્યા, એ વખતે જે ટકોરો હતો અને એને ખેડવીને ભગવાને કૃષ્ણને ટીટોડીને કીધું કે આટલા ઘમસાણમાં હું રક્ષણ કરી શકું છું, આલ્યા તારા બચ્ચા સલામત. જો તમને ભરોસો હોય આ શ્રીમદ ભાગવત ઉપર, આપણા ધર્મ ઉપર, તો ખરેખર આખા જંગલમાં, જીવતરના જંગલમાં આગ લાગી હોય તો મેઘ વર્ષા કરીને આપણા ધર્મશાસ્ત્ર ઋષિ મુનિઓ તમારા જીવનમાં શીતળતા સ્થાપિત કરી દે એમાં કોઈ શંકા નથી. અમે હૃદયપૂર્વક ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, આ ગામ આધ્યાત્મિક ભૌતિક સમૃદ્ધ થાય, આ ગામની સંપદા દિન પ્રતિદિન વૃદ્ધિ પામે, ખેડૂતો સંપીને રહીએ આપસ આપસમાં અને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરે, તમારી ખૂબ સમૃદ્ધિ સાથે ઈશ્વરની શરણાગતિ પણ વધે, તમારા બાળકો શિક્ષણને પ્રાપ્ત કરે, બહેનો દીકરીઓ મર્યાદા
लज्जा साथे जीवन जीवे एवी प्रभु तमारा उपर कृपा करे एम कहीने प्रभु ने प्रार्थना करी मारी वात ने पूर्ण करो छू। संतों ने चरणे नमस्कार। हरिओम। जय श्री कृष्ण। जय श्री कृष्ण। संत चरणे आदरभेर वंदन। आजना अपना दीप प्रागट्यना ऋषि तुल्य प्रमुख भारत साधु समाज अने माननीय सभापति श्री पंच अग्नि अखाड़ा पूजनीय मुक्तानंद बापूना चरणों में सादर वंदन। बापू तमारा आगमन थी अमे सौ धन्य बन्या छे। तमारा आशीर्वाद थी आ गाम धन्य बन्यु छे अने खूब खूब आभार। नहीं शीतल है चंद्रमा हिम नहीं शीतल होय कबीरा शीतल संत जन नाम स्नेही होय। तमारा आगमन थी आ वैशाखना उगड़ता बपोरे पण अमने सौने शीतलता प्राप्त थई छे। बापूना चरणों में लाख लाख वंदन साथे अपना आजे सद्भाग्यनो उदय थयो छे। आपणी वच्चे पंजूरी हनुमान धाम शेरडी थी पूज्य अर्जुनदास बापू आव्या छे। आशीर्वादना बे शब्दो एमना तरफथी प्राप्त थाय तेवी जेठाभाई पानेरानी कामना छे। पूज्य अर्जुनदास बापू। बोलो श्री कृष्ण भगवान की जय। रामचंद्र भगवान की जय। सब संतों की जय। मारे जेठाभाई पांडारा नो कुटुंब आज 20 साल से जुड़ियो हो छे। मैं कोई दिन प्रवचन के आ कोई दिन माइक में बोल तो नहीं पर आटलो जरूर कहूँ चुको आजे अनवा इनकी प्रेम एनो भाव मैं 400-500 किलोमीटर नर्मदा के किनारे अनुष्ठान में बैठा था तो गड़गड़ हृदय से बापू मैं तुम्हारे आगे और काई नहीं मांगता हूँ। एक तमें मारी मारा पितृन माटे और आके और हमको धन्य करो। तो मैं कल सारी रात नर्मदा से चल के आया हूँ तो मैं अट्टी प्रार्थना करता हूँ कि इन कुटुंब खूब आगे बढ़े खूब स्मृति थाए और सुख शांति थाय अटलो के मारी बाणी को विराम कर दो। खूब खूब आभार पूजनीय अर्जुनदास बापू पंजूरी हनुमान धाम शेरड़ी। तीर्थ गए एक फल जो तीर्थ में जाओ तो एक फल मले। तीर्थ गए एक फल संत मिले फल चार सदगुरु मिले अनेक फल कह गए कबीर विचार। आज अपनी वच्चे संतों ना आशीर्वाद प्राप्त थया छे। सौ ने आभार कहिए ते पहला हूँ हवे पछीना कार्यक्रमों की बहुत झड़पथी विगत आपी देवानो भाव धराऊं छूं। आजे कथा प्रारंभ काले रविवारे 21मीए करदम अने देवहूतिना घरे भगवान कपिल मुनि नु प्रागट्य 22 अने सोमवारे नरसी प्रागट्य अने प्रहलाद चरित 23 अने मंगलवारे प्रभु श्री राम जन्मोत्सव 24मीए अने बुधवारे कृष्ण जन्मोत्सव अने नंदोत्सव 25 અને ગુરુવારે ગોવર્ધન પૂજાનો કાર્યક્રમ 26મીએ રુકમણી વિવાહ અમે 17મીએ માધવપુરમાં એ વિવાહના સામેલ થયા હતા અને ગયે વર્ષે મહાદેવ પ્રસાદજી પણ અમારા રુકમણી વિવાહમાં સામેલ થયા હતા બાજુમાં જ કથા ચાલતી હતી અને 26મીએ પરીક્ષિત મોક્ષ સાથે એ કથા સમાપન તરફ જઈશું। રાત્રિ સંતવાણી કાર્યક્રમમાં 21 તારીખ અને રવિવારે રાત્રે 9:30 આ મંચ ઉપર સુરેશ રાવલ દમયંતી બરડાઈ શિવરાજભાઈ વાળા અને હાજી રમકડું એ લોક સાહિત્ય અને સંત સાહિત્યની પ્રસાદી અર્પણ કરશે। 23મીએ મંગળવારે ભીખુદાનભાઈ ગઢવી આપણને સૌને આહ્લાદિત કરશે અને 25 અને ગુરુવારે રાસ મંડળો આવશે જેમાં નારણભાઈ મારુ ચૌટા નારણભાઈ બારડ મતિયાણા અને નારણભાઈ નંદાણિયા પાળોદર ત્રણ નારણભાઈ થકી આપણે રાસોત્સવ 25મી અને ગુરુવારે માણશું અને હું જેઠાભાઈ પાનેરાને વિનંતી કરું કે તેઓ શ્રી સૌને આભાર વંદના અને ઋણ સ્વીકાર કરે મનમાં કૃષિ વિચાર અને હાથમાં ઋષિનો વિચાર અને કૃષિનો આચાર એવા જેઠાભાઈ પાનેરાને આપણે ધન્ય ભાવે કહીએ કે આજે આંબલિયાને તમે ધન્ય કર્યું છે કે બધાને કથા યાત્રાનો લાભ મળે છે। સગર રાજાની પેઢીઓ તપશ્ચર્યામાં ખપી ગઈ રાજા ભગીરથ ગંગા લાવ્યા પણ આજે પણ ગંગાને આપણે ભાગીરથી તરીકે ઓળખીએ છીએ તો આંબલિયામાં આવડો મોટો પ્રસંગ લાવવા માટે
હું તમારી સૌની તાળીઓ ચાહું છું. જેઠાભાઈ પાનેરા સૌને આભાર વંદના અને ઋણ સ્વીકાર કરે એ પહેલા હું સમસ્ત બ્રહ્મ સમાજ સુરતના તમામ બ્રાહ્મણો તરફથી આપણા કથાકાર મહાદેવ પ્રસાદ મહેતાજીને શાલ અને પુષ્પો અર્પણ કરી અને ઋષિ પૂજન વ્યાસ પૂજન કરવાનો અવસર લઉં છું અને જેઠાભાઈને એના માટે હું અનુમતિ ચાહું છું. જેઠાભાઈ પાનેરા જી, જેઠાભાઈ એમ કહે છે કે આ ઉત્સવ મારો નથી, આખા ગામનો છે અને આખા ગામે સંતોને થેન્ક યુ કહેવાનું છે, એટલે વિશેષ કોઈ અલંકરણ અને આભાર વંદના સિવાય સીધી જ આપણે કથા યાત્રાનો પ્રારંભ કરીએ એ પહેલા હું ઋષિ પૂજન કરવાનો અવસર લઉં છું. શ્રી દ્વારકાધીશ કી જય. નમઃ
द्वारिका यशोदानंदन आनंद कंद मुकुंद श्री कृष्णचंद्र परमात्मा ना वांगमय स्वरूप भागवत जी ने वंदन आंबलिया गाम ने तमाम परम चेतनाओं ने वंदन पुण्य श्लोक एवं संत वृंद ब्रह्मवेत्ता ब्राह्मणों माँ शारदा ना उपासकों सारस्वतो कथा मंडप मां परीक्षित स्वरूप विराजित तमाम श्रोताओं ना हृदय कमल मां प्रतिष्ठित ये परब्रह्म परमात्मा ने वंदन साथे सौ ने जय श्री कृष्ण। आजे आंबलिया गाम मां पानेरा परिवार आयोजित भागवत कथा मां मालसर आजनु मालसर नहीं पण आजनु मानसरोवर कहेवाय एवा मालसरनी पवित्र नर्मदा तट उपरथी पधारेला पूज्य अर्जुनदास बापू अने एक चांपरडा ने शैक्षणिक धाम बनावी नाख्यु छे एवा सतत साधुओमां पोतानो अध्यात्म दीप प्रज्वलित करनारा पूज्य मुक्तानंद बापू बन्ने युग पुरुषो बन्ने महापुरुषों ना वंदना साथे बन्ने नी प्रेरक उपस्थिति छे। भागवत जी ना आरंभ मा महात्म्य दर्शावामां आव्युं छे। पद्म पुराणे महात्म्य गायुं छे 504 श्लोक मा अने 504 श्लोक मा 6 अध्यायों मा महात्म्य गायुं छे भागवत जी। पण एटलुं कही शकाय કોઈ ધારાસભ્યનો કોલ આવે તમારી ઉપર કે બે દિવસ મારી સાથે આવો તો આપણે પ્રસન્ન થઈ જાય, મુખ્યમંત્રીશ્રીનો ફોન આવે તો 3 દિવસ આવો મળવા માટે તો એનાથી વધારે પ્રસન્ન થઈ જાય, પ્રધાનમંત્રીનો આવે તો એનાથી વિશેષ પ્રસન્ન થઈ જાય કે 5 દિવસ મને બોલાવ્યો છે, એમનાથી પણ રાષ્ટ્રપતિ કોલ કરે કે રાષ્ટ્રપતિ ભવનમાં આવો મારે તમારી સાથે બેઠક કરવી છે 6 દિવસ સાથે બેસી તો વધારે પ્રસન્ન થઈ જાવ। આજ આંબલિયામાં જગતપતિનો કોલ આવ્યો છે 7 દિવસ બેસવા માટે, ભગવાન ચર્ચા કરવા માંગે છે। આ સીધો કોન્ટેક્ટ ભગવાન સાથે, ભાગવતજીના પટાંગણમાં બેસવું એટલે સીધો સંપર્ક ભગવાન સાથે। ધ સાયન્સ ઓફ ધ સોલ, સાયન્સ ઓફ ધ યુનિવર્સલ, અધ્યાત્મ વિજ્ઞાનથી ભરેલું છે, બ્રહ્માંડના વિજ્ઞાન સાથે ભરેલું છે ભાગવત। ભાગવતજીના મહાત્મ્યમાં 504 શ્લોકોમાં સચ્ચિદાનંદ રૂપાય મહાત્મ્યનો શ્લોક જ નથી। પદ્મ પુરાણની અંતર્ગત 504 શ્લોકમાં સચ્ચિદાનંદ રૂપાય નથી, પણ ઋષિઓના ચિંતન પછી, મહાપુરુષોના ચિંતન પછી, ઋષિઓના ચિંતન પછી આપણે જે આપવામાં આવ્યા છે કે કેવા ભગવાનની અમે સ્તુતિ કરીએ છીએ, નમઃ નમસ્કાર માટે નથી, નૃ ધાતુ સ્તુતિ માટે છે। ગુણાનુવાદ, અમે ક્યાં કૃષ્ણના ગુણાનુવાદ કરીએ એમના માટેના 3 વિશેષણો આપ્યા છે, એક સચ્ચિદાનંદ રૂપાય, એક વિશ્વોત્પત્યાદિ હેતવે અને એક તાપત્રય વિનાશાય। આ તાપત્રય વિનાશાય અને આ 3 વિશેષણો આપ્યા એ જ્ઞાની માટે, વિજ્ઞાની માટે ને અજ્ઞાની માટે છે। આ 3 માટે જે શ્રી કૃષ્ણ છે એ શ્રી કૃષ્ણને અમે બધા સ્તુતિ કરીએ છીએ। જ્ઞાનીઓ માટે સચ્ચિદાનંદ રૂપાય છે, વિશ્વોત્પત્યાદિ હેતવે વિજ્ઞાનીઓ માટે છે અને તાપત્રય વિનાશાય આ અજ્ઞાનીઓ માટે છે। અજ્ઞાનીઓ માટે તો એને જે બચાવે બહાર કાઢે એ જ એના માટે સર્વસ્વ, એટલે અજ્ઞાનીઓ માટે તાપત્રય 3 પ્રકારના તાપ જે દૂર કરનારા છે એવા કૃષ્ણની અમે સ્તુતિ કરીએ છીએ। વિજ્ઞાનીઓ માટે વિશ્વોત્પત્તિ હેતુ, વિશ્વની ઉત્પત્તિ, વિશ્વનું પાલન ને છેલ્લે સંહાર કોણ કરે છે, વિજ્ઞાનની માટે કોયડો છે। સમર્થ રામદાસજીએ શિવાજીને કહ્યું કે પથ્થર તોડી નાખ, હાથમાં ઘણ લઈને પથ્થર તોડ્યો, પથ્થર જેવો તૂટ્યો છે, અંદરથી
જીવાતો નીકળી છે, સૂક્ષ્મ જીવાતો નીકળી છે, ત્યારે શિવાજીને કહ્યું કે આનું પોષણ કોણ કરતું હશે? અત્યારે ઉનાળો ચાલે છે, ડેટકાઓ જોવા નહીં મળે, ચોમાસું આવે ને વરસાદ પહેલો વહેલો જેવો ધરતીને સ્પર્શ થશે અને એમાંથી સીધા ડેટકાઓ બહાર આવશે. આ ડેટકાઓ ઉનાળામાં મૃતપ્રાય સ્થિતિમાં હોય છે, એને પ્રાણ આપનારો, એને પોષણ આપનારો, એને જલ આપનારો કોણ છે? આ વિશ્વ માટે, વિજ્ઞાનીઓ માટે કોયડો છે આ. એનાથી પણ જ્ઞાનીઓ માટે સચ્ચિદાનંદ રૂપાય છે, સચ્ચિત અને આનંદનું સ્વરૂપ છે. એટલે ભગવાનની ઓળખ કરાવવા માટે ભગવાનની આકૃતિ કેવી છે, ભગવાનની પ્રકૃતિ કેવી છે અને ભગવાનની કૃતિ કેવી છે એના માટે શ્લોકનું પ્રતિપાદન કર્યું છે. શ્રી કૃષ્ણાય વયમ નમઃ, શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ભગવાનની આકૃતિ, ભગવાનનું સ્વરૂપ બતાવ્યું છે. કેવું છે? સચ્ચિદાનંદ રૂપાય. સત, સતનો મતલબ થાય સત્ય, ચિત્તનો મતલબ થાય જ્ઞાન, અને આનંદનો મતલબ થાય, ત્રણ પ્રકારના આનંદો છે. એક જે આનંદ છે, આનંદનું નામ છે કૃતાલાદ. કંઈક કર્મ કરો ને અંદરથી આનંદ પ્રાપ્ત થાય ને કૃતાલાદ કહેવાય. એક નીતાલાદ કહેવાય, જે બહારથી લઈ આવેલો હોય, હાસ્યકાર તમને હસાવે ને તમે હસો, નીતાલાદ કહેવાય. અને એક જાતાલાદ, એમનેમ ઉત્પન્ન થાય, જ્યાં પણ આનંદની પ્રાપ્તિ થાય, સમજવાનું કે એ ભગવાનનું સ્વરૂપ છે. સત એટલે અસ્તિત્વ, જેમાં પૂર્ણસ્ય પૂર્ણમ આદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણસ્ય પૂર્ણમ આદાય, પૂર્ણનું પણ પૂર્ણ લઈ લેવામાં આવે તો સમજવાનું પૂર્ણમ એવા અવશિષ્યતે, એમાં પણ જે બાકી રહે એ પણ પૂર્ણ જ છે. પૂર્ણનું પૂર્ણ લઈ લેવામાં આવે ને જે શેષ રહે એને પણ પૂર્ણ કહેવાય. એ તત્વને કહેવાય અસ્તિત્વ, એ તત્વને કહેવાય સત, જે બધી જગ્યામાં છે, ભૂતકાળમાં છે, ભવિષ્યકાળમાં છે, વર્તમાન કાળમાં છે, ત્રણેય કાળમાં છે, એને છે કહેવાય. છે ને અસ્તિત્વ કહેવાય. એ અસ્તિત્વ એટલે સત, જેમાં ઉમેરો કરવા છતાં પણ વધારો ન થાય, જેમાંથી લઈ લેવામાં આવે તો એ ઓછું ન થાય. આજનું વિજ્ઞાન કહે છે કે સૂર્યનારાયણમાંથી હાઇડ્રોજન છૂટું પડે છે, અને આ પ્રક્રિયા એક બે વર્ષથી નહીં, 6 અબજ વર્ષથી પ્રક્રિયા થાય છે. દર 1 સેકન્ડે 42 લાખ ટન હાઇડ્રોજન છૂટું પડે, છતાં પણ એમાંથી હાઇડ્રોજન પૂરું ઓછું જ ન થયું. આને સતત્વ કહેવાય. સમુદ્રમાં એટલી બધી નદીઓ ભળે છે, છતાં પણ સમુદ્ર ત્યાંથી આગળ નથી આવ્યો. ભગવાને અંદર વડવા નળ ઉત્પન્ન કરી દીધો, પાણીનું શોષણ થઈ જાય. આ તત્વ છે, એનું નામ છે સત. ચિત્ત એટલે જ્ઞાન, અને જ્ઞાન અને માહિતીમાં ફરક. પુસ્તકો વાંચી અને એકઠું કરવામાં આવે એને માહિતી કહેવાય. એટલે તો શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ અર્જુનને કહ્યું છે કે અર્જુન, તારે જો જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય તો નિયમ એ છે કે તદવિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનિનઃ તત્વદર્શિનઃ. અહીં 2 શબ્દો અલગ અલગ પડ્યા છે, જ્ઞાનિનઃ અને તત્વદર્શિનઃ. તત્વદર્શી એને કહેવાય અનુભવથી, અનુભવથી જેને જાણેલું હોય એને તત્વદર્શી કહેવાય. હમણાં જ પૂજ્ય બાપુએ વિષય લીધો કે ત્યાગની ભૂમિકા ઉપર. કથા પૂર્ણ થઈ જાય પછી સેઢાઓની વાતમાં ઝઘડો ન થવો જોઈએ, સાસુ વહુની વચ્ચે ઝઘડો ન થવો જોઈએ. કથાનું રિપીટેશન શા માટે? નાના બાળક હોય ત્યારે એકડો એને આવડી જ ગયો હોય, કલમ ખડિયામાં ક ખ ગ ઘ એને આવડી જ ગયા હોય, તો શિક્ષક વારંવાર ઘૂંટાવે, વારંવાર ભણાવે, એટલો બધો દ્રઢ થઈ જાય કે જીવન પર્યંત એની સ્મૃતિમાંથી જાય જ નહીં. આપણા જીવનમાં પણ એ દ્રઢ થાય, અને વારંવાર તમે જેનો જપ કરો ને, એ જપ કરવાના કારણે એક ને એક મંત્ર, શ્રી કૃષ્ણ શરણમ મમ
તો એ જ મંત્ર જપવાનો. આપણે અઠવાડિયામાં જમવાનું એકનું એક હોય તો જમવાની થાળી બદલાવી નાખીએ કે ભાઈ આ રોજ માટે અડદની દાળ ને રોટલો નહીં ફાવે, કંઈક અલગ કરો. તો મંત્ર આપણે એકને એક જપીએ. એકનો એક મંત્ર જપ કરવાને કારણે જપ અને શ્વાસનો એકાકાર થઈ જાય ને, એકાકાર થાય ને એ શ્વાસને જ્યારે તમે ઓળખી શકો, એ શ્વાસને ઓળખો તો પ્રાણને ઓળખી શકો, ને પ્રાણને ઓળખી શકો તો તેના ઉપર જ આત્મા બિરાજે. તમારે આત્મતત્વને જાણવું હોય તો પેલા શ્વાસને જાણવો પડે, પ્રાણને જાણવો પડે, ને પ્રાણને જાણવું હોય તો પેલા જપનું રિપીટેશન થવું જોઈએ, સતત એક ને એક જપનું. ભગવાન કૃષ્ણને અહીં એવા માટે નમસ્કાર કર્યા છે, આ ત્રણેયનું સંબોધન કૃષ્ણ સાથે એવા માટે થયું છે. ભગવાનનો જન્મ થયો ત્યારથી લઈ લ્યો ત્યાગની પરિકાષ્ઠા એટલે કૃષ્ણ. જન્મ થયો માનો ત્યાગ, માનું સ્તન પણ ન કર્યું કૃષ્ણએ. એક તો જેલમાં જન્મ થયો, જન્મતાની સાથે માનું દૂધ પણ ન પીધું, માનો ત્યાગ. પિતાજીનો ત્યાગ, પોતાની જન્મભૂમિનો ત્યાગ. ગોકુળમાં ભગવાન મોટા થયા, ગોકુળમાં 4 વર્ષિયા તો ગોકુળનો ત્યાગ. વૃંદાવન જતા રહ્યા બધા લોકો, 7 વર્ષ ભગવાન વૃંદાવનમાં રહ્યા. આટલો બધો પ્રેમ આપ્યો નંદ બાબાએ, યશોદાજીએ, ગોકુલવાસી હોય, છેલ્લે એ બધાનો પણ ત્યાગ. મથુરા ગયા ભગવાન, મથુરાથી કંસને મારી અને ભગવાન સાંદિપની લઈ ગયા હાથ પકડીને, કે આવી ધરોહર છે ને મગધ દેશનો રાજા જરાસંધ, આવા બાળકને મારી ન નાખે. ગર્ગાચાર્ય પાસેથી સામેથી લઈ ગયા સાંદિપની ઉજ્જૈનમાં, ત્યાં જઈને ગુરુજી પાસે વિદ્યા ગ્રહણ કરીને, વિદ્યા ગ્રહણ કરીને ગુરુજીના એ ગુરુકુળનો ત્યાગ. અને ગુરુકુળનો ત્યાગ નહીં, ગુરુએ માંગ્યું કે મરેલો પુત્ર, ગુરુના પત્નીએ માંગ્યા સાંદિપનીના પત્ની, મારે મરેલો પુત્ર જોઈએ. આખી પરંપરાનો ત્યાગ, બાકી મરેલા માણસને જીવિત કરીને લઈ આવો, એ પરંપરાનો પણ ભગવાને ત્યાગ કર્યો. ભગવાન મથુરા ગયા, 14 વર્ષ રહ્યા ભગવાન મથુરા, એમાં 16 વખત આક્રમણ કર્યું જરાસંધે. કહ્યું કે મારા કારણે દુશ્મની મારી સાથે જ છે, એની દીકરી અસ્થિ અને પ્રાપ્તિ બે વિધવા થઈ ગઈ છે. મારા કારણે જો મારા એટલા બધા યાદવો ભોગવતા હોય તો ભગવાન કહે કે મારે આ કંઈ નથી કર્યું. વધારે પડતા યુદ્ધ રાજ્ય વ્યવસ્થા બગડે, શિક્ષણ વ્યવસ્થા કથડે, સમાજ વ્યવસ્થા બગડે, અર્થવ્યવસ્થા તૂટી જાય, વધારે પડતા યુદ્ધથી ભગવાને મથુરાનો પણ ત્યાગ કર્યો. ભગવાન પહોંચ્યા દ્વારિકા, ભગવાન દ્વારિકા પહોંચ્યા અને જેવા દ્વારિકા ગયા છે તો એ દ્વારિકામાં પણ યાદવો ની વચ્ચે કુસંપ થયો અને ભગવાનને પોતાની મૌલિક સ્થિતિમાં જવું હતું સ્વધામમાં, એટલે ભગવાને આખા પરિવારને કુટુંબને લઈને ભાલકા અવતાર્યા. દ્વારિકાનો પણ ત્યાગ અને છેલ્લે ભાલકા તીર્થમાં આવીને પોતાની પાસે રહેલું સંપૂર્ણ તેજ, સંપૂર્ણ જ્ઞાન, સંપૂર્ણ જ્ઞાન મૈત્રેયને અને પોતાના પ્રિય શિષ્ય ઉદ્ધવને આપી દીધું. અને પછી ઉદ્ધવ જ્યારે ભગવાનના પગમાં પડી ગયા કે પ્રભુ તમે જતા રહેશો પછી તમારા તદ વિયોગે ન તે ભક્તા કથમ સ્થાસ્યંતિ ભૂતલે, તમારા સેવકો તમારા વિનાના કેમ રહી શકશે. ત્યારે ભગવાને કહ્યું તિરોધાય પ્રવિષ્ટોયમ શ્રીમદ ભાગવતે અદધાત. ભગવાને પોતાનું સંપૂર્ણ તેજ ભાગવતજીમાં પધરાવ્યું, એટલે ભાગવતજી તમારા ઘરે પધારે એટલે સમજવાનું કે સાક્ષાત કૃષ્ણ પધાર્યા છે, દ્વારિકાધીશ પધાર્યા છે. આંબલિયા ગામમાં અખિલેશ્વર પધાર્યા 7 દિવસ માટે, આ કોઈ ગ્રંથ નથી, આ સાક્ષાત ભગવાનનું તેજ છે, વાંગમય સ્વરૂપ છે. અને ભગવાન પધાર્યા છે, ભગવાને દર વખતે ભગવાન અવતારી કાર્ય પૂર્ણ કરે પછી ભગવાન ક્ષીરાર્ણવમાં જાય, ક્ષીરસાગરમાં જાય, પણ આ વખતે ભગવાન ક્ષીરાર્ણવમાં નહીં, અર્ણવ એટલે સમુદ્ર, ક્ષીરાર્ણવમાં નહીં, ભાગવતાર્ણવમાં જતા રહ્યા. ભગવાને આખું તેજ આમાં પધરાવ્યું છે ભાલકા તીર્થથી જન્મથી લઈ ને ભગવાનના અંતિમ કાળ સુધી ભગવાનનો ત્યાગ, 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 ત્યાગ અને ત્યાગ. આ કૃષ્ણની કથા સાંભળી એટલે જીવનમાં ત્યાગ આવી જ જાય, પણ તમારે 7 દિવસ એક વખત બેસવું પડે. 7 દિવસ તમે કથા પંડાલમાં બેસજો એટલે 7મા દિવસે કથા તમારી અંદર બેસી ગઈ હશે. ભાગવતજીની અંદર ખગોળ, ભૂગોળ, વિજ્ઞાન, એક વિષય તો બતાવો જે ભાગવતજીની અંદર ન હોય, દરેક વિષયોનો સમન્વય એટલે ભાગવતજી છે. કોઈ એક વાક્યમાં પૂછે ભાગવતજી એટલે શું, એટલે હું પ્રેમપૂર્વક કહેવાની ઈચ્છા થાય ધ સોલ્યુશન, દરેક વાતનો ઉકેલ એટલે ભાગવતજી. કોઈ પૂછે કે ભાગવતજી એટલે શું, એક વાક્યમાં કહેવાની ઈચ્છા થાય સ્વયં શ્રી કૃષ્ણ એટલે ભાગવતજી. આપના ગામમાં પધાર્યા છે તો બપોર પછીના સત્રમાં
આજ તો મંગલાચરણ જ કર્યું છે અને બપોર પછીના સત્રમાં 3-6 માં આપણે ભાગવતજી શું છે એના વિશે સંપૂર્ણ પ્રેમ સાથે આખું પાન કરશું. અહીંયા ભાગવતજીમાં ભગવાન શ્રી કૃષ્ણ કોણ છે, વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ કરનારા કેવી રીતે છે, વિશ્વની ઉત્પત્તિ કરે ભગવાન, પાલન કરે અને પોષણ પણ કેવી રીતે કરે, બધાની અંદર બિરાજિત કેવી રીતે છે અને 3 પ્રકારના તાપો પણ કેવી રીતે દૂર કરે એ સંપૂર્ણ વ્યાખ્યા બપોર પછીના સત્રમાં. અહીંયા 2 લોકોની વંદના, કૃષ્ણની વંદના પછી બીજી વંદના કરવામાં આવી છે એ સુખદેવજીની કરવામાં આવી છે. ઉપનિષદ એવું કહે છે કે 2 લોકો મુક્ત છે, વામદેવો મુક્તઃ શુકઃ મુક્તઃ. એક સુખદેવજી મુક્ત છે ને એક વામદેવજી મુક્ત છે. આ 2 મુક્ત પુરુષો ખેંચાણા હોય ભાગવતજી તરફ તો આપણે સમજી જવું જોઈએ કે વિરક્ત પુરુષો જો ખેંચાતા હોય તો સંસારી માટે તો તરવાનું સ્થાન છે. એટલે વિશેષ બપોરના સત્રમાં આજે ભગવાનનું નામ લઈ ભગવાનના નામ સાથે સંકીર્તન સાથે કથાને વિરામ, બરાબર બપોરે 3 વાગ્યાના સત્રમાં મળશું. જય જય રાધા રમણ હરિ બોલ, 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 જય જય રાધા રમણ, જય જય રાધા રમણ, જય જય રાધા રમણ, જય જય રાધા રમણ, જય જય રાધા રમણ હરિ બોલ, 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 જય જય રાધા રમણ હરિ બોલ. મન મેર બોલ રાધે રાધે, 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 જય રાધા રમણ હરિ બોલ, અભિનંદન. સવારે 9-12 અને બપોરે 3-6 આપણી કથાયાત્રાનો સમય રહેશે. બપોરે 12ની કથા વિરામ પછી તમામ શ્રોતાઓને જેઠાભાઈ પાનેરા અને સમસ્ત પાનેરા પરિવાર તરફથી અત્રે ભોજન પ્રસાદની જે વ્યવસ્થા છે એ સ્વીકાર કરી અને પછી પ્રસ્થાન કરવા માટે પાનેરા પરિવારની લાગણી ભેરી પ્રાર્થના છે, વિનંતી છે. અમારું પાનેરા પરિવારનું ભાવભેરું નિમંત્રણ છે, કોઈ જયમા વિના જશો નહીં, અમને ગમશે નહીં. સૌને લાગણીપૂર્વક વિનંતી છે કે કથાયાત્રાના બપોરના વિરામ પછી બધા ભોજન કરીને જાય તેવી જેઠાભાઈની હૃદયની પ્રાર્થના છે, તમને વિનવણી છે. કથાકારના ચરણોમાં વંદન સાથે આપણે બપોરની સેશનનું અત્રે સમાપન કરીએ. 3 વાગે સમયસર અત્રે પહોંચી જઈશું અને એ પહેલા ભોજન પ્રસાદ.